નમસ્કાર મિત્રો, આજના એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરવાના છીએ ધોરણ 10 વિષય ગણિત આંકડાશાસ્ત્રની અંદર મધ્યસ્થની અંદર કન્ટિન્યુ આગળ વધીશું. ગયા એપિસોડમાં મિત્રો આપણે કે થી ઓછા પ્રકારનો સંચય આવૃત્તિ વિતરણ પરથી મધ્યસ્થ કેવી રીતે શોધી શકાય તે વિશેની સમજ મેળવી એ અંગેનો દાખલો હતો સ્વાધ્યાય 14.3 નો દાખલા નંબર 3. હવે આજે આપણે કે જે આપણું સામાન્ય આવૃત્તિ વિતરણ છે તેને થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વિતરણમાં કેવી રીતે ફેરવી શકાય એનો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ 1000 શબ્દ કરતા એક ચિત્ર વધુ શ્રેષ્ઠ છે. કેમ? ચિત્ર દ્વારા કોઈ પણ માહિતીની વધુ સ્પષ્ટીકરણ થાય છે. એનો અર્થ કે આંકડાશાસ્ત્રની અંદર આલેખ દ્વારા માહિતીને વધુ સ્પષ્ટ કરી શકાય છે. ધોરણ 9 માં આપણે કયા આલેખ વિશે શીખી ગયા? લંબાલેખ, સ્તંભાલેખ અને આવૃત્તિ બહુકોણ. ધોરણ 10 માં આપણે શાના વિશે અભ્યાસ કરવાના છે? સંચય આવૃત્તિ વક્ર. સંચય આવૃત્તિ વક્રને ઓજીવ વક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એની સ્પેલિંગ છે OGIVE, પણ ઉચ્ચાર શું થાય છે? ઓજીવ. આ શબ્દ ઓગી પરથી ઉતરી આવેલો છે. આ જે ઓજીવ વક્ર છે એનો આકાર છે S આકાર છે, આમ છે. તો અહીંયા એની વધુ સ્પષ્ટતા કરવા માટે આપણે શું કરીએ? સ્વાધ્યાય 14.4 નો દાખલા નંબર 1 જોઈએ. ચાલો, તો દાખલા નંબર 1 ની અંદર શું છે કે નીચેનું આવૃત્તિ વિતરણ એક કારખાનાના 50 કર્મીઓનું દૈનિક વેતન દર્શાવે છે. ચાલો, દૈનિક વેતન રૂપિયાની અંદર આપ્યું છે કે 12 કામદાર એવા છે કે એનું વેતન 100 થી 120 રૂપિયા છે. 14 કામદાર એ પ્રમાણે છે કે એનું વેતન 120 થી 140 છે. તે જ પ્રમાણે બાકીના કામદારોનું વેતન બતાવ્યું છે. પછી શું કહેલું છે કે ઉપરના આવૃત્તિ વિતરણને થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વિતરણમાં ફેરવો. એટલે આ જે સામાન્ય આવૃત્તિ વિતરણ છે એને આપણે શામાં ફેરવવાનું છે? થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વિતરણમાં ફેરવવાનું છે. અને તેનો ઓજીવ દોરો એટલે કે આલેખ દોરવાનો છે. ત્યાર પછી આલેખ પરથી શું મેળવવાનો છે? મધ્યસ્થ. ચાલો, આલેખ પરથી આ મેળવેલા પરિણામને સૂત્રનો ઉપયોગ કરીને ચકાસો. શું કહેલું છે મિત્રો દાખલાની અંદર કે આલેખ પરથી આપણે મધ્યસ્થ મેળવવાનો છે. જ્યારે આલેખ પરથી મધ્યસ્થ મેળવવા માટે આપણે પહેલા શું કરવું પડે કે સામાન્ય આવૃત્તિ વિતરણને થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વિતરણમાં ફેરવવું પડે. આ થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વિતરણમાં ફેરવ્યા પછી આપણે દોરીશું આલેખ અને આલેખ પરથી આપણે મધ્યસ્થ મેળવીશું. એ આલેખ પરથી જે મધ્યસ્થની કિંમત આવશે એને આપણે સૂત્રનો ઉપયોગ કરીને જો ફરી પાછા મધ્યસ્થ શોધીશું એ બંનેની કિંમતને સરખાવવાની છે. તો દાખલામાં શું છે તે સમજાઈ ગયું હશે. તો મિત્રો ચાલો, તો પહેલા આપણે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ બનાવીએ. તો અહીંયા આપણે બનાવીએ થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. ચલો, થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ કેવી રીતે બનાવી શકાય? તો તેનો આપણે અભ્યાસ કરીએ. ચાલો, તો અહીંયા મિત્રો જોજો ધ્યાનથી કે અહીંયા દાખલાની રકમમાં શું કહેવા માંગે છે કે 12 કામદાર
નું વેતન કેટલું છે 100 થી 120. હવે અહીંયા ધ્યાનથી જોશો તો આ આવૃત્તિ વિતરણ સીમા બિંદુ વાળું છે. સીમા બિંદુ વાળું હશે એટલે આ વર્ગની અંદર તમે જોશો 100 થી 120 છે. એમાં કેટલા સમાયેલા હોય 100 થી 119. 120 આમાં સમાયેલા નથી. ક્યાં સમાયેલા હોય આની અંદર. અહીંયા કોણ નથી સમાયેલું 140 નથી સમાયેલા. 140 ક્યાં સમાયેલા છે નીચેના વર્ગ. એટલે અહીંયા કેટલા આવે 120 થી 139. તો હવે અહીંયા ધ્યાનથી જોજો કે 12 કામદાર એવા છે કે એનું વેતન કેટલું થશે 100 થી 119 રૂપિયા સુધીનું. 120 ન હશે. 14 કામદાર કેવા છે એનું વેતન 120 થી 139 સુધીનું છે. તો અહીંયા હવે હું બીજી રીતે પૂછું કે અહીંયા ધ્યાનથી જોજો કે 12 કામદારનું વેતન 100 થી 120 પણ 120 સમાયેલા નથી. તો હવે એમ પૂછું કે 120 થી ઓછું વેતન કેટલા કામદારનું. તો તમે શું કહેશો કે 12 જણનું. અહીંયા 100 થી 119 એટલે 120 થી ઓછા કેટલા કામદારનું થવાનું 12 જણનું થશે. હવે અહીંયા હું તમને એમ પૂછું કે 140 થી ઓછું વેતન કેટલા કામદારનું થાય. તો આ 14 તો ખરા જ ને આ પણ થશે. કેમ એ પણ 100 થી 120 એટલે 12 કામદારનું પણ 140 થી ઓછું થાય. જુઓ તો અહીંયા 14 પ્લસ 12 એટલે કેટલા થશે 26. કે 26 કામદારનું વેતન કેટલું થશે 140 થી ઓછું. કેમ કે 14 જણનું વેતન 120 થી 139 છે એટલે એ પણ 140 થી ઓછા થયા. 12 કામદારનું 100 થી 120 છે એ પણ શું થયા ઓછા. એટલે આ બંનેનો સરવાળો કરવાથી આપણને શું મળ્યું 140 થી ઓછા. તો અહીંયા આપણે લખીએ કે દૈનિક વેતન અને કામદારની સંખ્યા ચાલો થી ઓછા એટલે આપણે લખવાનું 120 થી ઓછા દૈનિક વેતન રૂપિયા. કેટલા કામદારનું આવ્યું 12. 140 થી ઓછા કેટલાનું થશે 12 14 બરાબર 26 થશે. જુઓ પહેલાનું આવશે 12, બીજાનું આવશે 14 12 26. હવે શું લઈશું 107 થી ઓછું વેતન કેટલા જણનું. તો શું થશે મિત્રો કે આ 8 તો ખરા જ ને બીજા આગળના બે વર્ગ એટલે એનો સરવાળો કેટલો છે 26 8 કેટલા થશે 34. ચાલો 180 થી ઓછું વેતન તો આ 34 તો ખરા જ પ્લસ 6 એટલે કેટલા થશે 40. ચાલો 200 થી ઓછું વેતન આ 40 તો ખરા જ પ્લસ 10 એટલે કુલ કેટલા આવશે 50. અહીંયા આપણે શું શોધેલું છે મિત્રો સંચય આવૃત્તિ શોધી છે. એટલે આ જે આપણે મધ્ય શોધવામાં ત્રીજું ખાનું લેતા હતા એ જ ખાનું આ છે. પણ અહીંયા વર્ગની અંદર કેવી રીતે લખાય કે અહીંયા જે આ ઉર્ધ્વ સીમા બિંદુ છે એને તમારે લખવાના. જુઓ 120 140 160 180 ને 200. શબ્દ શું થી ઓછા એટલે 120 થી ઓછા કેટલા કામદારનું વેતન છે 12. 140 થી ઓછા તો 26. 107 થી ઓછા 34. કેવી રીતે સંચય આવૃત્તિ શોધતા છે તે તમને આવડે છે કે પહેલા જે હોય તે લખવાના, એ નીચે ખેંચવાના, પછી એની આવૃત્તિ પ્લસ કરવાની 24, પછી આ 24 ને અહીંયા લખો, એની આવૃત્તિ ટોટલ કરો આ. તો અહીંયા આપણે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ બનાવી દીધું. હવે આપણે શું કરીશું મિત્રો અજીવક્ર. અજીવક્રનું બીજું નામ શું છે સંચય આવૃત્તિ વક્ર. જોજો આ જે વક્ર હશે એને આપણે શું બીજું કહી શકીએ સંચય આવૃત્તિ વક્ર.
તો ચાલો મિત્રો આપણે એક આલેખ પત્ર પર સંચય આવૃત્તિ વક્ર કે બીજું નામ એનું અચિક વક્ર દોરીએ. અહીં મેં એક આલેખ પત્ર લીધું છે. આલેખ પત્ર પર મેં એક્સ અક્ષ અને વાય અક્ષ બંને દોરી છે. એને કારણે 4 ચરણ પડે છે. પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ. અહીંયા માત્ર આપણે ઉપયોગ કરવાના છે પહેલા ચરણનો, એટલા માટે મેં પહેલું ચરણ બતાવ્યું છે. હવે મિત્રો એક્સ અક્ષ પર કેટલું પ્રમાણમાં લીધું અને વાય અક્ષ પર કેટલું પ્રમાણમાં લીધું તેનો અભ્યાસ કરીએ. કંઈ એક્સ અક્ષ પરથી જોશો કે બંને અક્ષ છેડે એને ઉગમ બિંદુ કહેવાય છે. એના યામ છે 0, 0. હવે અહીંયા 2 સેન્ટીમીટરના અંતરે જુઓ 120, 140, 160, 180 એટલે ઉર્ધ્વ સીમા બિંદુનો ડિફરન્સ કેટલો છે 20. એટલે અહીંયા 2 સેન્ટીમીટરના અંતરે 20 છે. હવે 2 સેન્ટીમીટરે કાપા કેટલા છે 10. એટલે એક કાપાનું મૂલ્ય કેટલું આવશે 2 એકમ આવશે એક્સ અક્ષ પર. તેવી જ રીતે વાય અક્ષ પર જોજો અહીંયા સંચય આવૃત્તિ 5, 10, 15 એટલે 1 સેન્ટીમીટર બરાબર 5 એકમ છે. એટલે એક કાપાનું મૂલ્ય 1 એકમ છે. હવે અહીંયા એક્સ અક્ષ પર ડાયરેક્ટ આપણે 0 થી 20 નથી લીધા, 120 લીધા છે. એટલા માટે આપણે શું આપીશું બ્રેક આપીશું. ચાલો હવે આપણે કે થી ઓછા પ્રકારનો સંચય આવૃત્તિ વક્ર દોરવા માટે આપણે સંચય આવૃત્તિ વિતરણ તૈયાર કર્યું છે. તો તેને આપણે જોઈએ શું છે કે 120 થી ઓછી જે ઉર્ધ્વ સીમા બિંદુ હોય એની સંચય આવૃત્તિ કેટલી છે 12. ચાલો તો 120 કેટલા દર્શાવવાના 12. ચાલો 12 એટલે જોજો આ 5, આ 10, આ 10 થયા. હવે એક કાપાનું મૂલ્ય કેટલું છે 1 છે. એટલે કેટલા કાપા આવશે 1 અને 2. એટલે પહેલું જે બિંદુ આવશે તે અહીંયા આવશે. ચાલો એ જ પ્રમાણે 140 જુઓ સંચય આવૃત્તિ કેટલી છે 26. તો આપણે જોઈએ 140 26 જોજો અહીંયા 5, 10, 15, 20, 25 ને 24 એટલે એક કાપો. ચાલો 160 કેટલી છે 34. ચાલો 160 34 જુઓ 5, 10, 15, 20, 25, 30 આ 35. 35માં 1 ઓછા એટલે અહીંયા આવશે. જોઈએ 180 એ કેટલા છે 40. ચલો જુઓ 180 એ 40. 5, 10, 15, 20, 25, 30, 35 ને 40 જુઓ આ 40 થયા. ને 200 એ કેટલા છે 50. તો અહીંયા જુઓ આ 200 ની લાઈનમાં 50 તો અહીંયા આવશે. ચાલો આ બધા બિંદુને જોડવાથી આપણો થી ઓછા પ્રકારનો સંચય આવૃત્તિ વક્ર બને છે. હવે આ બધા બિંદુને આપણે હાથે જોડીશું ફૂટપટ્ટી વગર. ચાલો તો અહીંયા જે આલેખનો આકાર કેવો થયો એસ આકારનો. ને આ આલેખ જે છે એ શાના નામે ઓળખાય છે થી ઓછા પ્રકારનો સંચય આવૃત્તિ વક્ર. એનું બીજું નામ શું છે ઓજીવ વક્ર. ચાલો આલેખ પરથી આપણે શું શોધવાના છે મધ્યસ્થ. તો આલેખ પરથી મધ્યસ્થ કેવી રીતે શોધી શકાય તે આપણે જોઈએ. આલેખ પરથી જ્યારે મધ્યસ્થ શોધવો હોય ત્યારે શું કરવાનું કે આપણા જે n છે તે કેટલા છે મિત્રો 50 છે. 50 કર્મીઓનું દૈનિક વેતન છે. તો જ્યારે આલેખ પરથી શોધવાના હોય ત્યારે આપણે n/2 પહેલા કરવાના. એટલે કે 50/2 એટલે 25. તો 25 જ્યાં સંચય આવૃત્તિ હશે
તો જુઓ આ 25, ત્યાંથી આલેખ ઉપર લંબ દોરવાનો. ચાલો તો 25 પરથી આલેખ ઉપર લંબ દોરીએ. ચાલો અહીંયા આ બિંદુએ છેદે છે, તો એ જે બિંદુ હશે તેના પરથી x અક્ષ પર લંબ દોરો. હવે અહીંયા તમે x અક્ષ પર લંબ દોરશો ત્યારે શું થયું મિત્રો કે જે બિંદુએ છેદશે અહીંયા એ બિંદુ શું ગણાશે? M મધ્યસ્થ. ચાલો તો કેટલા છે એ જોઈએ. જો એક કાપાનું મૂલ્ય 2, આ 120, આ 5 કાપા એટલે 130. ચાલો બીજો એક કાપો એટલે 132, 134, 136, 138. 138 અને 40 એની વચ્ચે છે. હવે તમે ધ્યાનથી જોશો તો અહીંયા જો પરફેક્ટ લાઈન દોરીએ તો 138 પોઈન્ટ સમથિંગ છે, એટલે આપણે શું ગણી શકીએ? 138.5. ચાલો તો આલેખ પરથી આપણો મધ્યસ્થ શું આવ્યો? 138.5. હવે આપણે શું કરવાના છે મિત્રો કે સૂત્ર ઉપરથી મધ્યસ્થને શોધીએ. ચાલો તો સૂત્ર ઉપરથી મધ્યસ્થને શોધવા માટે કે અહીંયા જે આપણને થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ આપણે કરેલું છે. મધ્યસ્થ શોધવા માટે આપણે 3 ખાનાની જરૂર પડે છે, 2 ખાના રકમના અને ત્રીજી સંચય આવૃત્તિ. હવે પહેલામાં પહેલું આપણે શું શોધી કરવો પડે? મધ્યસ્થ વર્ગ. ચાલો મધ્યસ્થ વર્ગ કોને કહેવાય? કે મધ્યસ્થ વર્ગ એટલે કે n/2 પછીની તરત જ આવતી મોટી સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિનો વર્ગ. ચાલો n/2 એટલે કેટલા છે? 25. 25 પછીની તરત મોટી સંચય આવૃત્તિ કઈ? તો સંચય આવૃત્તિ ખાનામાં ચેક કરો. 12 એ નાના છે, 26 એ કેવા આવ્યા? મોટા. 34 પણ મોટા, 40 પણ મોટા, 50 પણ મોટા. પણ 25 પછી તરત કઈ મોટી આવી? 26. તો એ 26 સંચય આવૃત્તિ કયા વર્ગની છે? તો 120 થી 140. તો મધ્યસ્થ વર્ગ આપણો કયો થયો? 120 થી 140. ચાલો હવે આપણે મધ્યસ્થ શોધવા માટે આપણને શાની જરૂર પડે? એક L ની જરૂર પડે, એક F ની જરૂર પડે, એક CF ની જરૂર પડે ને H ની જરૂર પડે. તો જે મધ્યસ્થ વર્ગ છે એને આપણે પેટી કરી દઈએ. ચાલો તો અહીંયા L કેટલા થશે? 120. 14 શું થશે? F. અને CF કયા થાય? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે 12 શું થશે? CF. જો અહીંયા લખી દઈએ મિત્રો કે L બરાબર 120, F બરાબર 14 અને CF બરાબર 12 ને H શું આવશે? વર્ગ લંબાઈ. કેવી રીતે શોધીએ છે? તફાવત શોધીને. જુઓ કેટલો તફાવત છે? 120 થી 100 નો 20, 20, 20. એટલે H બરાબર કેટલા આવશે? 20. ચાલો હવે આપણે સૂત્ર મૂકીએ કે M બરાબર શું થશે? L પ્લસ n/2 માઇનસ CF છેદમાં F ગુણ્યા H. ચાલો L એટલે કેટલા છે? 120. n/2 એટલે કેટલા છે? 25. CF કેટલા છે? 12 ને F કેટલા છે? 14 ને H 20. ચાલો સાદું રૂપ આપીએ કે 120 વત્તા 25 માંથી 12 જાય 13/14 ગુણ્યા 20. ચાલો આ બે ઉડે છે તો કે હા,
10 દુ 20 ને 7 દુ 14. જુઓ 2 ને 2 ઉડી જશે એટલે અહીંયા શું આવશે જુઓ કે m બરાબર 120 વત્તા 13 ગુણ્યા 10 કેટલા થવાના 130 ભાગ્યા 7. ચાલો 130 ભાગ્યા 7 કરીએ કે 130 ભાગ્યા 7. 7 એકા 7, 13 માંથી 7 જાય તો 6 7 7 8 56. 7 માંથી 56 જાય 4, દશકનું શૂન્ય. ચાલો અહીંયા પોઈન્ટ મૂકો 40 થયા. 7 5 35, 40 માંથી 35 જાય 5 0 7 7 49. ચાલો તો અહીંયા શું થયું m બરાબર 120 વત્તા 130 ભાગ્યા 7 કેટલા આવ્યા 18.57. ચાલો તો m બરાબર 120 વત્તા 18 એટલે 138.57. એકમ શું આવશે રૂપિયા. ચાલો સૂત્ર પરથી આપણને કેટલા મળ્યા 138.57. આલેખ પરથી આપણને કેટલા મળેલા m બરાબર 138.5. એમ જોવા જાય તો 139 ની પાસે હતા. ચાલો તો બંનેનો કિંમત કેવી આવી મિત્રો સરખી. તો આલેખ પરથી કેવી રીતે મધ્ય શોધાય તે બરાબર સમજાઈ ગયું હશે. હવે મિત્રો કે સ્વાધ્યાય 14.4 દાખલા નંબર 2 તમારે હોમવર્કમાં કરવાનો રહેશે. હવે આવતા એપિસોડમાં આપણે સ્વાધ્યાય 14.4 દાખલા 3 વિશે અભ્યાસ કરીશું. નમસ્તે.